દાહોદ જિલ્લાના ગરબડા તાલુકાના દેવધા ગામે પ્રાથમિક શાળાના આચાર્ય રૂપિયા 20,000 ની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાયા હતા. દાહોદ જિલ્લાના ગરબડા તાલુકાના દેવધા ખાતે આવેલી મંદિર ફળિયા પ્રાથમિક શાળાના આચાર્યએ સિઝનલ હોસ્પિટલ માટેની ભલામણ કરવા માટે અરજદાર પાસે રૂપિયા 20,000ની માંગણી કરી હતી અને અરજદારે દાહોદ એસીબીનો સંપર્ક કરતા આજરોજ એસીબીએ મંદિર ફળિયા વર્ગ શાળા ખાતે છટકું ગોઠવ્યું હતું. તેમાં અરજદાર પાસેથી આચાર્ય વિપુલ પ્રજાપતિ રૂપિયા 20,000ની લાંચ લેતા દાહોદ એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ગયો હતો અને દાહોદ એસીબી આચાર્ય વિપુલ પ્રજાપતિએ દાહોદ એસીબીની ઓફિસ લાવી પૂછતાછ હાથ ધરી હતી અને લાંચના આરોપી આચાર્ય વિપુલ પ્રજાપતિ વિરુદ્ધ લાંચ રૂશ્વત વિરુદ્ધનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.